છો બહેનો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે। લગ્ન પ્રસંગમાં કે કોઈ ખાસ તહેવારમાં બનતી એવી ટેસ્ટી અને ક્રિસ્પી કટલેટ્સ ઘરે કેવી રીતે સહેલાઈથી બનાવાય એની રેસીપી લઈને હું આજે આવી છું। આ કટલેટ્સને સવાર કે સાંજના નાસ્તામાં પણ બનાવી શકો છો। તો કટલેટ્સ બનાવવા માટે મેં અહીંયા 600 ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે। તેને ચમચીની મદદથી મેશ કરી દઈશું। પછી 150 ગ્રામ જેટલા લીલા બાફેલા વટાણા એડ કરીશું। વટાણા અને બટાકાને બરોબર મિક્સ કરી દઈશું। પછી 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું। અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, પછી અડધી ચમચી શેકેલું જીરું એડ કરીશું। પછી સ્વાદ અનુસાર મીઠું નાખીશું। પછી 1 ચમચી વરિયાળી એડ કરીશું। 1 ચમચી સફેદ તલ નાખીશું। પછી અડધી ચમચી ગરમ મસાલો નાખીશું। પછી 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું। બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું। 3 ચમચી ખાંડ નાખીશું। પછી 3 ચમચી બ્રેડનો ભૂકો એડ કરીશું। જો તમારે બ્રેડના બદલે પૌવાનો પણ ઉપયોગ કરી શકો છો। પછી બધા મસાલાને મિક્સ કરી દઈશું। કટલેટ્સમાં વરિયાળી અને તલ મિક્સ કરવાથી કટલેટ્સનો સ્વાદ સારો આવે છે। હવે કટલેટ્સના ઉપરનું પડ ક્રિસ્પી બનાવવા માટે એક સ્લરી તૈયાર કરીશું। તો મેં એક બાઉલ લીધું છે, તેમાં એક નાનો બાઉલ જેટલો મેદાનો લોટ એડ કરીશું। પછી 2 ચમચા જેટલો આરાનો લોટ એડ કરીશું। જો તમે આરાના લોટને બદલે કોર્નફ્લોર પણ લઈ શકો છો। પછી તેમાં ધીમે ધીમે થોડું પાણી એડ કરીશું। પછી તેને બરોબર હલાવતા રહેવાનું, જેથી કરીને આપણી સ્લરી સ્મૂથ બને। જો તમે જોઈ શકો છો કે આપણી સ્લરી સ્મૂથ બનીને રેડી થઈ ગઈ છે। હવે કટલેટ્સના મસાલાને આપણે મોલ્ડની મદદથી બધી કટલેટ્સ બનાવી દઈશું। મોલ્ડની અંદર મેં થોડું તેલ લગાવી દીધું છે। પછી એમાં મસાલો ભરીને તેને આ રીતે પ્રેશર આપીશું, એટલે કટલેટ્સ મોલ્ડમાંથી સરળ રીતે બહાર નીકળી જાય। તો જુઓ, આપણી બધી કટલેટ્સ મોલ્ડની મદદથી તૈયાર કરી દીધી છે। હવે આપણે આ કટલેટ્સને ક્રિસ્પી કરવા માટે આપણે સ્લરીમાં રેપ કરીશું। પછી એને ટોસ્ટના ભૂક્કાથી કોટ કરીશું। તો હવે આ બધી કટલેટ્સ આવી રીતે તૈયાર કરી દઈશું। હવે આપણે કટલેટ્સને તળવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકીશું।
તેલ ગરમ થઈ ગયા પછી એક એક કરીને કટલેસને તળી લઈશું. કટલેસનો કલર ગોલ્ડન બ્રાઉનનો થાય ત્યાં સુધી તળીશું. તો જુઓ આપણી કટલેસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો જુઓ આપણી આ ગરમા ગરમ કટલેસ ખાવા માટે બનીને રેડી થઈ ગઈ છે. તો આ ગરમા ગરમ કટલેસ તમે ટોમેટા સોસ સાથે ખાઈ શકો છો. જો તમે મારી આ રીતથી બનાવશો તો તમારી કટલેસ પણ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.